સો હે ગાઈઝ વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. સો આજે વાગે છે સાંજના 5:30 અને આજે હું બનાવવાની છું પંજાબી મશરૂમનું શાક. તો વિડીયો આખો જોજો, તમને ગમે તો લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે અહીંયા 200 ગ્રામનું પેકેજિંગ મરજોડ છે મશરૂમનું, તો આપણે આ યુઝ કરીશું. તો મેં અહીંયા લીધી છે મીડિયમ સાઇઝની 4 ડુંગળી, 3 ટામેટાં, આદુ, લસણ, 7-8 કરી લીલા મરચાં છે અને કાજુ છે. કાજુ આપણે ગ્રેવી જાડી કરવા માટે લેવાની. ફાઇનલી મારું બધું ચોપ થઈને રેડી થઈ ગયું છે. તો હવે આ બધાની ગ્રેવી બનાવવાની છે આપણે. અને હું આખા મસાલા નથી નાખતી, લાસ્ટમાં ગરમ મસાલો નાખું છું. જ્યારે નાખવા હોય તો લવિંગ, તજ એ નાખી શકે છે, હું નથી નાખતી. સો ફાઇનલી આપણે આમાં થોડું તેલ નાખીશું. તેલ સારી રીતે ગરમ થાય એટલે આપણે એમાં નાખીશું જીરું, 1 ચમચી જેટલી. અને આમાં જ તમે ગરમ મસાલા નાખવા માંગતા હોય તો તમે નાખી શકો છો. હવે આપણે એમાં નાખીશું લસણ, આદુ અને કાજુ. કાજુ સારી રીતે લાલ થઈ જાય ત્યાં લગીને શેકવાનું છે. તો કાજુ શેકાશે નહીં ને તો ગ્રેવી બનાવીશું તો થોડું દાણા દાણા જેવું લાગશે. તો કસન ચાલુ થઈ ગયું છે, તો આપણે એમાં નાખીશું ડુંગળી અને લીલા મરચાં. ડુંગળીનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે, તો હું નાખીશ હવે ટામેટાં. ટામેટાને થોડા ચડાવવા માટે આપણે મીઠું નાખીશું. અને આ જ ટાઈમે હું નાખીશ કશ્મીરી લાલ મરચું, 1 ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું, જેથી શાકનો કલર મસ્ત આવે. હું આ ટાઈમિંગ નાખું છું, તો આનાથી તમારા શાકનો કલર એકદમ રેડ હોટલ જેવો આવશે. તો તમે જોવો છો થોડો કલર તો આવી ગયો છે. આમાં હું થોડું પાણી નાખીશ, થોડું કરી, અને આને 10 થી 15 મિનિટ ચડવા દઈશું. પછી 15 મિનિટ પછી આપણે આને જોઈશું. તો જ્યાં લગીને ગ્રેવી બને છે ત્યાં લગીને આપણે મશરૂમને થોડા વોશ કરી લઈશું. એકચ્યુઅલી આને હું બોઇલ નથી કરતી, કશું બી નથી કરતી, ખાલી વોશ કરી થોડા ઉપરથી અને થોડા વોશ કરી અને કાપીને શાક નાખી દેવાનું. તો અહીંયા મેં મશરૂમ સારી રીતે વોશ કરી દીધા છે. હવે આને આપણે ચોપ કરી દઈશું. ચોપ થઈ ગયા છે. હવે આપણે જોઈશું ગ્રેવી તરફ કે ગ્રેવી બની છે કે નહીં. ઓલમોસ્ટ ટામેટા ચડી ગયા છે મારા. થોડું પાણી ભરવા દઈશું, વધારે નહીં, થોડું પાણી રાખીશું, તો આપણે એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર ના પડે. આમાં થોડો ફૂલ ગેસ કરી થોડું પાણી ભરવા દઈશું. તમે જોવો છો કે ટામેટાં ડુંગળી સારી રીતે ચડી ગયા છે. ગેસ બંધ કરીને આપણે પાણી જો સહેજ બી નથી, થોડુંક જ રાખ્યું છે મેં. તો આપણે જ્યારે પીસીએ તો એક્સ્ટ્રા પાણી ના નાખવું પડે. હવે આને એકદમ ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે મિક્સીમાં એને પીસી દઈશું, ત્યારે આપણે ગ્રેવી બનાવીશું આની. સો મારી ગ્રેવી થઈ ગઈ છે એકદમ ઠંડી. હવે આને હું મિક્સીમાં પીસી નાખીશ.
રીતે તમારી પેસ્ટ બનશે એકદમ ગાઢી. અને મેં પાણી સહેજ બી નથી નાખ્યું આમાં. મેં લીધી છે કઢાઈ. આપણે એમાં નાખીશું 2 ચમચી જેટલું તેલ. વધારે નહીં, 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે. આપણે જે ગ્રેવી બનાવી હતી એ ગ્રેવી નાખી દઈશું. નાખી દીધા પછી આપણે નાખીશું મીઠું. ધ્યાનથી નાખજો, કેમ કે મેં આગળ બી મીઠું નાખેલું જ્યારે આપણે પેલો પેસ્ટ બનાવતા હતા ત્યારે. હવે થોડું તમારા સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મેં નાખીશું લાલ મરચું 1 ચમચી. લીલા મરચાં નાખેલા એટલે લાલ મરચું. ધાણા જીરું નાખીશું. અને મેઈન નાખીશું અત્યારે આપણે કસૂરી મેથી. હું 1 ચમચી જેટલી કસૂરી મેથી નાખું છું. અને હા, હું ઓલવેઝ જે બી પંજાબી શાક બનાવું છું એમાં હું પાવભાજીનો મસાલો નાખું છું. તો ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો તમે નાખી શકો છો, નહીં તો સ્કીપ બી કરી શકો છો. પાવભાજીનો મસાલો 1 ચમચી જેટલો મેં નાખ્યો છે. હવે આપણે આને બિલકુલ મિક્સ કરી દઈશું. અને સારી રીતે શેકાવા દેવાની છે, જ્યાં લગી તેલ છૂટું ના પડે ત્યાં લગી. અને આપણે શેકાવા દઈશું જ્યાં લગીને તેલ છૂટું પડે. ફાઇનલી થોડું ગ્રેવી ચડી ગઈ છે, થોડું તેલ છૂટું પડી ગયું છે. હવે આ જ ટાઈમે આપણે નાખી દઈશું મશરૂમ નાખી થોડી વાર એને મિક્સ કરીશું, તો ગ્રેવી બધી મશરૂમમાં મિક્સ થઈ જાય. મિક્સ થઈ ગયા પછી થોડું પાણી નાખીશું, જેથી થોડા મશરૂમ ચડી જાય પાણીથી. અને ગ્રેવી બી હવે કન્સિસ્ટન્સી તમારી જે રીતે રાખવી હોય તમે એ રીતે રાખી શકો છો. તમે તમારા પ્રમાણે પાણી એડ કરી શકો છો. જેને પાતળી જોઈએ, જેને વધારે જાડી જોઈએ, એ રીતે તમે નાખી શકો છો. તો આપણા પાણીથી ગ્રેવી બી સરખી થઈ જશે અને મશરૂમ બી ચડી જશે. હવે આ જ્યાં લગીને મશરૂમ ચડી ના જાય ત્યાં લગીને આપણે એને ઢાંકીને રાખીશું. અને 5 થી 10 મિનિટ આપણે ઢાંકીને રાખીશું. 10 મિનિટ પછી આપણે જોઈએ તેલ છૂટું પડી ગયું છે સાઈડ પર. મશરૂમ બી થોડા ચડી ગયા છે. હવે આમાં નાખીશ 2 ચમચી મલાઈ. મલાઈથી જે ટામેટાનું જે તમારું ખટાશની હશે અને કલર બી સારો આવશે. એ ખટાશને થોડું મેન્ટેન કરવા માટે મલાઈ નાખવાની, જે બી ઘરની આપણી જે હોય છે મલાઈ. આપણે નાખીશું આમાં ગરમ મસાલો. એક ચમચી ગરમ મસાલો. ને આપણે આને હલાવી 5 મિનિટ માટે રાખીશું. જેને આપણી શાક ડન. મશરૂમ ચડી ગયા છે, બધો જ મસાલો સરસ થઈ ગયો છે, તેલ બી થોડું છૂટું પડી ગયું છે. તો શાક રેડી છે. આપણે એક બાઉલમાં કાઢી લઈશું આને. તો આપણે અહીંયા એક બાઉલમાં શાક કાઢી લીધું છે. કહેશો તમને ફાઇનલી આ વિડીયો ગમ્યો હોય તો લાઈક બટન દબાવજો અને રેસીપી ટ્રાય કરજો. તો સબસ્ક્રાઈબ બી કરીને જજો અને શેર બી કરજો. સો થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ બ્લોગ. સી યુ ઇન ધ નેક્સ્ટ બ્લોગ.